હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 2 જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારની આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ તમને જોવા મળશે. બીજી એક અગત્યની એનાઉન્સમેન્ટ છે તમારા માટે છે. હાલમાં આપણી જે સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, તો એમાં 10 જુલાઈ સુધી જેટલું પણ કન્ટેન્ટ છે એ તમે ફ્રી ઓફ કોસ્ટ જોઈ શકશો. તો 10 જુલાઈ સુધી છે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, એમાં તમે લોગિન કરી બરાબર, અને તમે જેટલા પણ આપણા અત્યારે વિષયની અંદર છે વિડીયો લેક્ચર અપલોડ થયા છે એ તમામ વિડીયો લેક્ચર જોઈ શકશો, ટેસ્ટ આપી શકશો. આ તમામ વસ્તુ છે તમે કરી શકશો 10 જુલાઈ સુધી. તો 10 જુલાઈ સુધી જેટલું પણ આપણી એપ્લિકેશનની અંદર કન્ટેન્ટ છે એ બધું જ તમે આવનારા 10 દિવસ માટે છે તમે ફ્રી ઓફ કોસ્ટ જોઈ શકશો. તો આ આજથી જ અમલમાં આવી ગયું છે. તમે અત્યારે આપણી સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એનામાં લોગિન કરી અને તમે છે તમારું એકાઉન્ટ બનાવી લો, અને પછી છે તમે કોર્સ છે એ તમારો સ્ટાર્ટ કરી શકો છો. જેટલા પણ સબ્જેક્ટના વિડીયો અપલોડ થયેલા છે બધા વિડીયો જોઈ શકશો, ટેસ્ટ આપી શકશો, અને સાથે સાથે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. તો ડિસ્ક્રિપ્શનની અંદર સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઈડ એપ્લિકેશનની લિંક છે. ડિસ્ક્રિપ્શનમાંથી આપણી સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઈડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો બરાબર, અને ત્યાંથી તમે છે બરાબર પછી એપ્લિકેશન ખુલે એટલે તમારું એકાઉન્ટ બનાવવાનું છે, અને ત્યારબાદ આપણા જે કોર્સ છે બરાબર એમાં તમે જોઈન થઈ શકો છો. બરાબર, તો શરૂ કરીએ હવે આપણો આજનો વિડીયો 2 જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે, હાલમાં જ જીએસટી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો જીએસટી દિવસ હાલમાં જ ઉજવાયેલો છે અને આ ઉજવવામાં આવેલો છે 1 જુલાઈ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. 1 જુલાઈનો દિવસ બધાને યાદ હોવો જોઈએ. 1 જુલાઈ 2017ના રોજ છે સમગ્ર ભારતની અંદર જીએસટી લાગુ થઈ ગયેલું હતું બરાબર, અને ભારત છે જીએસટી લાગુ કરનાર 161મો દેશ બનેલો હતો. 1 જુલાઈ 2018ના રોજ સૌથી પહેલી વખત જીએસટી દિવસ ઉજવાયેલો છે, અને હાલમાં 1 જુલાઈ 2022ના રોજ આપણે જીએસટી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. બરાબર, જીએસટી લાગુ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો હતો? ફ્રાન્સ. ફ્રાન્સ છે વિશ્વનો સૌથી પહેલો દેશ હતો કે જેણે જીએસટી લાગુ કર્યું. ભારતનું કયું રાજ્ય છે કે જેણે જીએસટીનું બિલ પોતાના રાજ્યની અંદર સૌથી પહેલા પાસ કર્યું છે? તો જીએસટી બિલને સૌપ્રથમ પાસ કરનાર રાજ્ય બન્યું આસામ. બરાબર, અને જીએસટી બિલ છે એ લોકસભામાં કોણે રજૂ કર્યું એવું પ્રશ્ન પૂછી શકે. તો ફેબ્રુઆરી 2015માં રજૂ કરવામાં આવ્યું હતું આપણા એ સમયના નાણામંત્રી અરુણ જેટલી દ્વારા. અત્યારે નિર્મળા સીતારમણ છે, એ સમયે અરુણ જેટલીએ આ બિલ રજૂ કરેલું હતું. બરાબર, બાકી 3 ઓગસ્ટ 2016ના રોજ રાજ્યસભામાંથી પસાર થયું. 8 ઓગસ્ટે આ બિલ લોકસભામાંથી પસાર થઈ ગયું બરાબર, અને ત્યાર પછી છે 8 સપ્ટેમ્બરના રોજ છે રાષ્ટ્રપતિએ જીએસટી બિલને સહી કરી મંજૂરી આપી દીધી. ઓફિશિયલ કાયદો બની ગયો. બંધારણીય સુધારો કેટલામો બન્યો જીએસટી અંતર્ગત? તો 101મો બંધારણીય સુધારો બન્યો જીએસટી અંતર્ગત. બરાબર, 1 જુલાઈ 2017 થી 101મા બંધારણીય સુધારા સાથે જીએસટી સમગ્ર ભારતમાં લાગુ થઈ ગયું. બરાબર, આટલા અગત્યના પોઈન્ટ જીએસટી વિશે આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, વિશ્વ યુએફઓ દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ યુએફઓ દિવસ આજે છે 2 જુલાઈ, એટલે કે વિશ્વ યુએફઓ દિવસની ઉજવણી આજે કરવામાં આવે છે. હાલમાં જ છે 2 જુલાઈ 2022ના રોજ વિશ્વ યુએફઓ દિવસ ઉજવવામાં આવેલો. યુએફઓ નું પૂરું નામ પૂછી શકે તમને, અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ્સ. તો આ એનું પૂરું નામ છે. બરાબર, યુએફઓ છે એ ન્યૂ મેક્સિકોના રોઝવેલની એક ઘટના છે. 1947ની અંદર જુલાઈનો મહિનો છે, ત્યાં એક ફ્લાઇંગ ઓબ્જેક્ટ છે ક્રેશ થયેલું હતું એવો દાવો કરવામાં આવેલો હતો. બરાબર, પાછળથી અમેરિકાની જે સૈન્ય છે એણે એવી જાહેરાત કરી કે ભાઈ એ તો હવામાનનો બલૂન છે. પણ આવી ઘટના એક ન્યૂ મેક્સિકોની અંદર બનેલી છે અમેરિકામાં. ત્યારે જુલાઈ 1947. ત્યારે બધા એવું માનતા હતા કે કોઈ એક ફ્લાઇંગ ઓબ્જેક્ટ છે બરાબર, અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ, જેને આપણે એલિયનની સ્પેસશિપ કહીએ છીએ. બરાબર, તો એ પ્રકારનો યુએફઓ છે અમેરિકાની અંદર જોવા મળેલો હતો, એવી ઘટના બનેલી હતી. બરાબર, અને સૌથી પહેલો વિશ્વ યુએફઓ દિવસ છે એ 2001માં ઉજવવામાં આવેલો. બરાબર,
ઘણા વૈજ્ઞાનિકો આ યુએફઓ ની ઘટના છે એને નકારે છે અને ઘણા લોકો માને છે, બરાબર. આપણે એની સાથે કઈ લેવા દેવા નથી. આ દિવસ છે 2 જુલાઈ ઉજવાય છે એ યાદ રાખવાનું છે. સૌથી પહેલી વખત 2001 ઉજવાયેલો એ યાદ રાખવાનું છે. અને આ કઈ ઘટનાના આધારે આ દિવસ ઉજવાય છે? તો કે યુએસએ ની અંદર છે ન્યૂ મેક્સિકોમાં એક રોઝવેલની ઘટના બનેલી હતી, એના કારણે આ દિવસ ઉજવાય છે. મર્સર નામની એક કંપની છે, એણે હાલમાં જ એક કોસ્ટ ઓફ લિવિંગ સિટી રેન્કિંગ જાહેર કરી છે. આ રેન્કિંગ પ્રમાણે વિશ્વનું સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? રેન્કિંગ પ્રમાણે સૌથી મોંઘું શહેર બન્યું છે હોંગકોંગ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ કોસ્ટ ઓફ લિવિંગ સિટી રેન્કિંગ જાહેર કરવામાં આવ્યું છે મર્સર નામની કંપની દ્વારા. પહેલા ક્રમે હોંગકોંગ છે, બીજા ક્રમે સ્વિટ્ઝરલેન્ડનું ઝુરિચ છે, ત્રીજા ક્રમે છે સ્વિટ્ઝરલેન્ડ જીનીવા શહેર છે. આ ટોપ 3 રેન્કિંગ તો આપણે યાદ રાખવાની જ છે. સાથે સાથે આપણે ભારતના પણ શહેરોની રેન્કિંગ યાદ રાખવાની છે. ભારતમાં જો રહેવા માટે સૌથી મોંઘું શહેર હોય તો મુંબઈ, અને એમાં આ રેન્કિંગની અંદર એનું સ્થાન છે 127મું. મુંબઈ બાદ દિલ્હી 155માં ક્રમે છે, ભારતમાં બીજા ક્રમે, રેન્કિંગમાં 155માં ક્રમે. ચેન્નાઈ ત્રીજા ક્રમે ભારતમાં અને રેન્કિંગમાં 177માં ક્રમે. એવી જ રીતે બેંગ્લોર 178માં ક્રમે, હૈદરાબાદ 192માં ક્રમ પર છે. રેન્કિંગમાં કુલ 227 દેશોનો સમાવેશ કરેલો છે, શહેરોનો સમાવેશ કરેલો છે. અને આમાં આ રેન્કિંગ પ્રમાણે, બરાબર, રહેવા માટે સૌથી સસ્તું શહેર હોય તો એ અંકારા છે, બરાબર. અંકારા આવેલું છે તુર્કીમાં. તુર્કીનું અંકારા શહેર છે, બરાબર, એ રહેવા માટે સૌથી સસ્તું શહેર છે. 227માં ક્રમ પર છે તુર્કીનું અંકારા, બરાબર. બાકી વિશ્વના ઘણા બધા શહેરો છે એને તો હજી ધ્યાનમાં જ નથી લીધા, બરાબર. અમુક જે હાઈફાઈ શહેરો છે એને ધ્યાનમાં લીધા ને એમાં તુર્કીનું અંકારા છે, બરાબર, 127માં ક્રમે, એટલે કે ઈ રહેવા માટે સૌથી સસ્તું. ચાલો, એના પછી છે હાલમાં જ છે ફર્ડિનાન્ડ માર્કોસ જુનિયર. આ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? ફર્ડિનાન્ડ માર્કોસ જુનિયર બન્યા છે ફિલિપાઇન્સના નવા રાષ્ટ્રપતિ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ફિલિપાઇન્સના નવા રાષ્ટ્રપતિ તરીકે ફર્ડિનાન્ડ માર્કોસ જુનિયર છે એને શપથ ગ્રહણ કરી લીધા છે, બરાબર. અહીં જોઈ શકો છો 17માં પ્રેસિડેન્ટ બન્યા છે ફિલિપાઇન્સના, એટલે કે 17માં રાષ્ટ્રપતિ છે. એમને એક બીજા નામથી પણ ફિલિપાઇન્સમાં ઓળખવામાં આવે છે, બોંગ બોંગ નામથી તેઓ ફિલિપાઇન્સની અંદર પ્રસિદ્ધ છે. બાકી ફિલિપાઇન્સની રાજધાની મનીલા છે, ત્યાંનું ચલણ છે ફિલિપાઇન્સ પેસો. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ ગેલના નવા ચેરમેન કોણ બન્યું છે? તો ગેલના નવા ચેરમેન બન્યા છે સંદીપ કુમાર ગુપ્તા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ગેલના નવા ચેરમેન તરીકે સંદીપ કુમાર ગુપ્તા છે એની નિયુક્તિ કરવામાં આવી છે. ગેલના નવા ચેરમેન તો બની ગયા છે સંદીપ કુમાર ગુપ્તા. હવે બીજું આમાં એવું પૂછે કે ગેલનું પૂરું નામ જણાવો, બરાબર. ગેલ છે 10 મહારત્ન કંપનીમાંથી એક છે. ભારતમાં કુલ 10 મહારત્ન કંપની છે, એમાંથી એક ગેલ પણ છે. તો ગેલનું પૂરું નામ પૂછી શકે, ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ. સ્થાપના 1984માં થયેલી. તો આટલા પોઈન્ટ ગેલ વિશે આપણે યાદ રાખવાના. નેક્સ્ટ ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. હાલમાં જ ભારતના એટર્ની જનરલ તરીકે કે વેણુગોપાલ છે એને કેટલા મહિનાનું એક્સટેન્શન આપવામાં આવેલું છે? કે વેણુગોપાલ એટર્ની જનરલ છે ભારતના, બરાબર, અને એનો કાર્યકાલ હવે હમણાં જ પૂરો થશે, પણ એને આપી દીધું છે 3 મહિનાનું એક્સટેન્શન. આપણો આન્સર થશે ઓપ્શન બી. હાલમાં જ છે કે વેણુગોપાલ છે એને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવેલું છે. ભારતના 15માં એટર્ની જનરલ છે, બરાબર. એમણે 2017માં એટર્ની જનરલ તરીકે રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરવામાં આવેલા છે, અને એમણે કોનું સ્થાન લીધું હતું? એ વખતે મુકુલ રોહતગીનું સ્થાન લીધું, બરાબર. અને ભારતના સૌથી પહેલા એટર્ની જનરલ કોણ, એવું તમને જીકેના સંદર્ભમાં અથવા તો બંધારણના સંદર્ભમાં પણ ઘણી વખત પ્રશ્ન પૂછી શકે, તો યાદ રાખજો MC સેતલવાડ છે ભારતના સૌથી પહેલા એટર્ની જનરલ હતા, બરાબર. અને એટર્ની જનરલ નિયુક્તિ કોણ કરે છે? રાષ્ટ્રપતિ. આવો પ્રશ્ન પણ પૂછી શકે, એટર્ની જનરલ નિયુક્તિ કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા. બંધારણમાં કયા અનુચ્છેદમાં એટર્ની જનરલ જોગવાઈ છે? તો અનુચ્છેદ નંબર 76માં. તો આટલા અગત્યના પોઈન્ટ આપણે એટર્ની જનરલ વિશે પણ યાદ રાખવાના છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે આપણી સામે આવી ગયો છે. અરુણ ઇન્ડિયા ફ્યુચર યુનિકોર્ન ઇન્ડેક્સ 2022 છે, હાલમાં જાહેર કરવામાં આવ્યું છે. અરુણ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે જાહેર કરેલું છે. આ રિપોર્ટ મુજબ છે ભારત પાસે આવનારા 2 થી 4 વર્ષમાં કુલ કેટલી નવી યુનિકોર્ન કંપની હશે? તો આ રેન્કિંગ પ્રમાણે અથવા તો આ ઇન્ડેક્સ પ્રમાણે ભારત પાસે આવનારા 2 થી લઈને 4 વર્ષ સુધીમાં
અનુમાન છે 2 થી લઈને 4 વર્ષ સુધીમાં ભારત પાસે 122 નવી યુનિકોર્ન કંપની હશે. જેટલી છે એટલી તો હશે જ તે, નવી આવનારા 2 થી 4 વર્ષમાં 122 યુનિકોર્ન કંપની ભારતને મળશે. બરાબર. તો યુનિકોર્ન એટલે આવું એક શિંગડા વાળો ઘોડો નો સમજતા. બરાબર. યુનિકોર્ન એટલે કે જ્યારે કોઈ કંપની છે એનું ટર્નઓવર $1 બિલિયન સુધી પહોંચે ત્યારે એને કહેવાય છે યુનિકોર્ન. આ ખાસ યાદ રાખજો. કોઈ કંપની યુનિકોર્ન ક્યારે બને છે? જ્યારે એનું ટર્નઓવર છે $1 બિલિયન સુધી પહોંચે ત્યારે એ કંપની બને છે યુનિકોર્ન. બરાબર. અને આ હાલમાં જ અરુણ ઇન્ડિયા ફ્યુચર યુનિકોર્ન ઇન્ડેક્સ છે એ બહાર પાડેલો છે અરુણ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે. આવનારા 2 થી 4 વર્ષમાં ભારત પાસે 122 નવી યુનિકોર્ન કંપની હશે એવું એમણે જાહેર કરેલું. બરાબર. આ રેન્કિંગ પ્રમાણે છે બેંગ્લોરમાં સૌથી વધુ યુનિકોર્ન કંપની હશે. કેટલી હશે? તો કે 43. બરાબર. જો પહેલા છે બેંગ્લોર પાસે છે સૌથી વધુ યુનિકોર્ન કંપની હતી. બરાબર. પછી હમણાં જ એક યુનિકોર્ન ઇન્ડેક્સ જાહેર થયો હતો. બરાબર. જેમાં હાલની અંદર કોની પાસે સૌથી વધારે યુનિકોર્ન કંપની થઈ ગઈ છે? દિલ્હી પાસે સૌથી વધુ યુનિકોર્ન કંપની થઈ ગઈ છે. પણ હવે અહીંયા શું કહે છે? બરાબર કે બેંગ્લોરમાં છે સૌથી વધુ નવી યુનિકોર્ન કંપનીમાં ઉમેરો થશે. કુલ કેટલી સૌથી વધુ નવી યુનિકોર્ન કંપની આને બેંગ્લોરને મળશે? તો બેંગ્લોરને મળશે 46 યુનિકોર્ન કંપની. બરાબર. બેંગ્લોરમાં સૌથી વધારે 46 યુનિકોર્ન કંપનીનો ઉમેરો થશે. ત્યારબાદ બીજા ક્રમે દિલ્હીમાં 25 યુનિકોર્ન કંપની ઉમેરાશે. ત્રીજા ક્રમે છે મુંબઈમાં 16 નવી યુનિકોર્ન કંપની ઉમેરાશે. આ ઉમેરાશે એની વાત છે. હાલમાં જે અત્યારે સ્થાન છે એમાં અત્યારે બેંગ્લોર બીજા ક્રમે છે અને દિલ્હી પાસે સૌથી વધારે યુનિકોર્ન કંપની છે. પણ આવનારા દિવસોની અંદર તમે પાછું બેંગ્લોરને પહેલા સ્થાને જોશો. બરાબર. તો આ થઈ યુનિકોર્ન કંપનીઓની વાત. એના પછી વાત કરીએ હવે નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે આર્મી ટુ આર્મી ટોકનું આયોજન થયું છે? આર્મી ટુ આર્મી ટોક છે આનું આયોજન થયું છે ઓસ્ટ્રેલિયા સાથે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે છે તમે જોવો છો આર્મી ટુ આર્મી ટોકનું આયોજન કરવામાં આવેલું છે. બરાબર. આ ક્યાં થયેલું છે? ઉત્તરાખંડ રાજ્યના દહેરાદૂન ખાતે આનું આયોજન થયું છે. બરાબર. ઇન્ડિયન મિલિટરી એકેડમીમાં આનું આયોજન કરવામાં આવ્યું છે ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે. અત્યાર સુધીમાં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે છે આ 9મી વખત છે આર્મી ટુ આર્મી ટોકનું આયોજન થયું છે. હવે આ માટે ભારતની મુલાકાતે કોણ આવેલું ઓસ્ટ્રેલિયામાંથી? તો ઓસ્ટ્રેલિયાના નાયબ પ્રધાનમંત્રી છે રિચાર્ડ માર્લ્સ અને ઓસ્ટ્રેલિયાના રક્ષા મંત્રી છે તે બંને ભારતની મુલાકાતે આવેલા. બાકી ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી આપણે યાદ રાખીશું એન્થોની અલ્બનીઝ. આ નવા જ બન્યા છે, થોડોક જ સમય થયો છે. અને રાજધાની યાદ રાખી લઈએ ઓસ્ટ્રેલિયાની કેનબરા. એટલા અગત્યના પોઈન્ટ ઓસ્ટ્રેલિયા વિશે આપણે યાદ રાખીએ. એના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન. નેશનલ હાઈવે એક્સિલન્સ એવોર્ડ 2021 જાહેર થયા છે. કયા મંત્રાલયે જાહેર કર્યા છે? આ જાહેર કર્યા છે, હાઈવે આવી ગયું એટલે કે નેશનલ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા આ જાહેર કરવામાં આવેલું છે નેશનલ હાઈવે એક્સિલન્સ એવોર્ડ. બરાબર. રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય જાહેર કરેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બરાબર. આ જાહેર કોણે કરેલા? તો જાહેર કરેલા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ. બરાબર. બાકી તમને લોકસભાના સૌથી પહેલા સ્પીકર જે જીકેના સંદર્ભમાં પૂછે તો ગણેશ વાસુદેવ માવડનકર અને નીતિન ગડકરી છે આપણા કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી છે. બીજું, આ એવોર્ડ માટે એક થીમ પસંદ કરવામાં આવેલી છે. એવોર્ડ જાહેર કર્યા એ માટે એક થીમ પસંદ કરેલી છે. થીમનું નામ છે ઇનોવેશન એન્ડ એક્સિલન્સ ઇન રોડ કન્સ્ટ્રક્શન. બાકી એવોર્ડ કોને મળેલા એ કંઈ યાદ રાખવાની જરૂર નથી. એમાંથી કોઈ પણ પ્રશ્ન નહીં પૂછે. બરાબર. કેમ કે એ થોડુંક હાઈ લેવલનું થઈ જાય અને એવા ક્વેશ્ચન જીપીએસસી ની પરીક્ષામાં પણ તમને નહીં પૂછે. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એને કાશી યાત્રા યોજના શરૂ કરી છે? આ કાશી યાત્રા યોજના છે શરૂ કરવામાં આવી છે હાલમાં જ કર્ણાટકની સરકારે. જો કાશી યાત્રા જોઈ અને ઘણા લોકો ઉત્તર પ્રદેશ માર્ક કરીને આવે. આ ધેટ્સ વાય છે હું અત્યારે ક્વિક ન્યૂઝની જગ્યાએ એમસીક્યુ ને વધારે પ્રિફર આપું છું, એમસીક્યુ ને વધારે વેટેજ આપું છું. કેમ કે એક્ઝામિનર છે આવી જ રીતે તમને કન્ફ્યુઝ કરે. કાશી યાત્રા જોઈએ કેમ કે કાશી જોઈએ આપણે એટલે પેલું મગજમાં ઉત્તર પ્રદેશ આવે અને ઉત્તર પ્રદેશ પેલું જ ગોઠવે લોકોને બધા એ લખીને આવે. પણ ધ્યાન રાખજો આ કાશી યાત્રા યોજના છે કર્ણાટકની છે. હવે શું છે આ યોજના? તો યાત્રાળુ છે એને 5,000 રૂપિયાની સહાય પૂરી પાડશે. કેટલા યાત્રાળુને? તો કે 30,000 યાત્રાળુને. લિમિટ ફિક્સ રાખી છે, વહેલા તે પહેલાના ધોરણે એપ્લાય કરશે. બરાબર. અને આ યોજના હેઠળ છે આ 30,000 યાત્રાળુ છે એમને
5,000ની સહાય પૂરી પાડશે જે લોકો કાશીની યાત્રાએ જશે એને. નાણાકીય સહાય આપશે એટલે જે યાત્રાળુ ઉત્તર પ્રદેશ છે એને કાશી વિશ્વનાથ મંદિર ઉત્તર પ્રદેશમાં આવેલું છે, તો એની મુલાકાત માટે આ ત્યાંના રાજ્યના યાત્રાળુ છે એને નાણાકીય સહાય મળી રહેશે. બરાબર. અને આમાં લિમિટ રાખી છે, એ લિમિટ 18 વર્ષથી વધુ ઉંમરના હોય એવા લોકો આમાં લાભ લઈ શકે છે. 18 વર્ષથી ઓછી ઉંમરનાને લાભ નહીં મળે. ઓકે. બાકી કર્ણાટકના મુખ્યમંત્રી બસવરાજ બોમ્માઈ છે, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત છે. બસ, તો વિડીયો આજનો અહીંયા પૂરો થાય છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. 2 જુલાઈનો વિડીયો છે અહીંયા સમાપ્ત કરીએ. મળશું આવતીકાલે 3 જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. અને બાકી આપણી એપ્લિકેશન છે બરાબર, એમાં આવનારી 10 જુલાઈ સુધી છે તમામ કન્ટેન્ટ છે આપણું ફ્રી ઓફ કોસ્ટ આપણે રાખ્યું છે. તો એપ્લિકેશનની અંદર એકાઉન્ટ બનાવી તમે જેટલું પણ કન્ટેન્ટ છે તમે ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ કરી શકશો, ટેસ્ટ આપી શકશો, પીડીએફ ડાઉનલોડ કરી શકશો, વિડીયો લેક્ચર્સ જોઈ શકશો. આ બધી જ વસ્તુ છે તમે કરી શકશો એપ્લિકેશનની અંદર. માત્ર તમારે એપ્લિકેશનમાં એકાઉન્ટ બનાવવાનું રહેશે અને એકાઉન્ટ બનાવી ત્યારબાદ તમે આ કોર્સની તમામ કન્ટેન્ટ છે એક્સેસ કરી શકશો. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.